Hello and good morning. This is Sandeep. You are watching English on your WebSankul official. I hope you guys are doing really well, and this is our episode number 63 of English Zero to Hero series ની આ પાર્ટ નંબર 13 આપ જોઈ રહ્યા છો. આઈ હોપ તમે બધા જે છે તે સ્વસ્થ હશો, મજામાં હશો. આજના સેશનની અંદર આપણે કંઈક મજાનું માણવાના છે, જોવાના છે, શીખવાના છે. આપણે લાસ્ટ ટાઈમ મૂડનો ટોપિક શીખ્યા હતા, ત્યારબાદ આપણે સેન્ટેન્સીસ એટલે કે સિન્થેસિસની શરૂઆત કરી દીધી છે. સિન્થેસિસનો આ જે સેકન્ડ વિડીયો કહેવાશે, એટલે કે સિન્થેસિસને જ આપણે કોન્ટિન્યુ કરવાના છે. સેશનની શરૂઆત કરું પહેલા હું નાનકડી જાહેરાત કરી દેવા. અચ્છા, આ તો મારો ફોટો છે. ઓકે, સો બેચ શરૂ થવા જઈ રહી છે. તમે બધા જાણો છો તે અનુસાર વેબસંકુલ હંમેશા બદલાતી પરીક્ષા પદ્ધતિને ધ્યાનમાં રાખીને અવારનવાર કંઈક ને કંઈક વિદ્યાર્થીઓ માટે નવું લાવતું રહે છે. તેના ભાગરૂપે આપણે એક સરસ મજાની બેચ લાવવા જઈ રહ્યા છે. બેચનું નામ છે પ્રારંભ, અને આ બેચ શરૂ થવા જઈ રહી છે 1st of Jan થી. ડેમો સેશન શરૂ થવાના છે. તમે બધા ડેમો સેશન અટેન્ડ કર્યા બાદ નિર્ણય લેશો કે યસ, આ બેચમાં અમારે જોડાવું કે નહીં. બેચનો સમય છે સાંજે 5 થી 8 વાગ્યાનો, અને આપેલા જે નંબર છે તેના પર તમે સંપર્ક વગેરે કરી શકશો. બેચ જે છે તે ક્લાસ 3 માટેની છે. પ્રિલિમ્સ પ્લસ મેઇન્સ બંનેનો જે સમાવેશ છે, બંનેનો સમાવેશ આની અંદર કરી દેવામાં આવશે. ચલો, આજે આપણે ભણવાના છે સિમ્પલ સેન્ટેન્સથી ટ્રાન્સફોર્મેશન કઈ રીતે કરવાનું. ટ્રાન્સફોર્મેશન એટલે પરિવર્તન કઈ રીતે કરી શકાય. આપણે સિમ્પલ સેન્ટેન્સથી કમ્પાઉન્ડ સેન્ટેન્સીસ અને સિમ્પલ સેન્ટેન્સથી કોમ્પ્લેક્સ સેન્ટેન્સ તરફ કઈ રીતે જઈ શકાય તે બાબત જાણવાના છીએ, શીખવાના છીએ. ચલો, વધારે સમય ન લેતા સીધા સેશનની શરૂઆત કરી દઉં છું. સિમ્પલ ટુ કમ્પાઉન્ડ સેન્ટેન્સ જોઈશું આપણે. કમ્પાઉન્ડ સેન્ટેન્સ, સિમ્પલ સેન્ટેન્સ શું હોય છે? ગઈકાલના સેશનની અંદર મેં તમને બહુ સારી રીતે સમજાવી ચૂક્યો છું. સિમ્પલ સેન્ટેન્સની અંદર મેં તમને કીધું હતું કે એક સબ્જેક્ટ હોય છે અને એક પ્રેડિકેટ હોય છે. પ્રેડિકેટ એટલે શું? તો કે સર, સબ્જેક્ટ અને પ્રેડિકેટ તમારે જાણવું છે તો તમે આના જે શરૂઆતના વિડીયોઝ છે ગુજલીશના, એ શરૂઆતના વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે સબ્જેક્ટ અને પ્રેડિકેટ શું હોય છે. ઇન શોર્ટ, એક સબ્જેક્ટ જોવા મળશે, એક વર્બ જોવા મળશે. જ્યારે કમ્પાઉન્ડ સેન્ટેન્સની અંદર બે સેન્ટેન્સીસ હશે જેને આપણે ભેગા કરતા હોઈએ છીએ, બે સ્વતંત્ર સેન્ટેન્સ હોય છે, તેને તમે કન્જંક્શન દ્વારા જોઈન કરો છો. લેટ્સ સી, ફટાફટ જોઈએ આપણે. બોથ રામ એન્ડ હિઝ બ્રધર. બંને રામ અને તેનો ભાઈ ફેલ થયા છે. આ સેન્ટેન્સની અંદર તમે જોશો તો તમને એક વર્બ જોવા મળશે, સાથે સાથે એક જ સબ્જેક્ટ જોવા મળશે. આ બોથ રામ એન્ડ હિઝ ફ્રેન્ડ, બોથ રામ એન્ડ હિઝ બ્રધર, આ આખો સબ્જેક્ટ કહેવાશે ફેલ્ડ. એટલે કે આ સબ્જેક્ટનું કામ કરે છે, જ્યારે આ જે છે તે પ્રેડિકેટનું કામ કરે છે. બોથ અને એન્ડ જે છે તે જોડે છે. કોને જોડે છે? રામ અને બ્રધરને જોડે છે. આને સિમ્પલ સેન્ટેન્સ કહેવાશે. જ્યારે આપણે કમ્પાઉન્ડ સેન્ટેન્સની વાત કરીએ તો કમ્પાઉન્ડ સેન્ટેન્સમાં તમને કન્જંક્શન જોવા મળે છે, જે છે એઝ વેલ એઝ થી જ્યારે પણ વાક્ય રચના જોડાય છે તો રામની સાથે સાથે તેનો ભાઈ પણ ફેલ થયો છે એવું કહી શકાશે. સો આમાં આપણે બોથ એન્ડનો ઉપયોગ કરીએ છીએ. બોથ એન્ડ વાળું જ્યારે વાક્ય હશે, બોથ એન્ડથી તમે બે સબ્જેક્ટ જોડેલા હશે, તે વાક્ય સિમ્પલ સેન્ટેન્સ હોય છે. પરંતુ જેવું તમે એને એઝ વેલ થી જોઈન કરો છો તે વાક્ય કમ્પાઉન્ડ સેન્ટેન્સમાં રૂપાંતરિત થઈ જતું હોય છે. ચલો, ફટાફટ જોઈશું. આપણે આગળ જઈએ અને કંઈક નવું કોન્સેપ્ટ ભણીએ. ફરીથી જોઈએ. આઈ મસ્ટ વર્ક હાર્ડ ટુ પાસ ધ એક્ઝામ. મારે મહેનત કરવી પડશે ટુ પાસ ધ એક્ઝામ. શાના માટે? તો જો આઈ મસ્ટ, આ ઓક્ઝિલરી છે, વર્ક હાર્ડ જે છે, વર્ક હાર્ડ, આ વર્ક શું છે? વર્બ છે. હાર્ડ શું છે? એડવર્બ છે. ટુ પાસ ધ એક્ઝામ, આ જે છે આખો તમારો શું કહેવાશે સર? આ ટુ પાસ ધ એક્ઝામ. તમે લોકો કૃદંત વગેરે ભણતા હો છો ને, આ આઈ સબ્જેક્ટ છે, પછી સર આ ઓક્ઝિલરી છે, પછી આ વર્બ છે, આ એડવર્બ છે. ટુ પાસ ધ એક્ઝામ, મારે મહેનત કરવી પડશે. શાના માટે? તો ટુ પાસ ધ એક્ઝામ, પર્પસ માટે. આપણે એલું હેતવર્થ કૃદંત વગેરે ભણતા હોઈએ છીએ. યસ, તેની વાત કરવી છે. ઇન્ફિનિટિવ ટુ છે આ, ટુ પાસ. પેલું નોન ફાઇનાઇટ વર્બ છે. આ ટુ પાસ જે છે અહીંયા નોન ફાઇનાઇટ છે. શું કરવા માટે? હેતુ દર્શાવે છે. ટુ પાસ ધ એક્ઝામ. સો આ ટુ પાસ ધ એક્ઝામ તમારો ઓબ્જેક્ટ છે આખો. અને આઈ મસ્ટ વર્ક હાર્ડ, આઈ મસ્ટ વર્ક, આ જે છે તે વર્બ છે, અને હાર્ડ જે છે તે એડવર્બ છે, અને આ જે છે આખો આપણો ઓબ્જેક્ટ કહેવાશે. આ વાક્ય સિમ્પલ સેન્ટેન્સ છે. અને જો મારે કમ્પાઉન્ડ સેન્ટેન્સમાં ફેરવવું છે તો હું અહીંયા શું કરી દઈશ? હું અહીંયા એક કન્જંક્શનનો ઉપયોગ કરીશ, જે છે ઓર. ગઈકાલે આપણે ભણી ગયા હતા ફેન બોયસ, મેં તમને સમજાવ્યું હતું. શોર્ટકટ ટ્રીક છે જેનાથી તમે ઇઝીલી યાદ રાખી શકતા હો છો. આપણે આખા જે કમ્પાઉન્ડ સેન્ટેન્સના જે કન્જંક્શન છે એને કઈ રીતે યાદ રાખતા હોઈએ છીએ તે મેં તમને ગઈકાલના સેશનમાં સમજાવ્યું છે. આઈ મસ્ટ વર્ક હાર્ડ, મારે મહેનત કરવી પડશે, મારે મહેનત વધુ કરવી પડશે. ઓરનો અર્થ અહીંયા અધરવાઇઝ થાય છે. અધરવાઇઝ આઈ શેલ નોટ પાસ ધ એક્ઝામ. બંનેમાં જોશો તો બંનેમાં સબ્જેક્ટ છે. આઈ અહીંયા સબ્જેક્ટ છે, આઈ અહીંયા સબ્જેક્ટ છે. મસ્ટ વર્ક હાર્ડ, અહીંયા પણ વર્બ છે, અહીંયા પણ વર્બ છે.
શેલ નોટ પાસ ધ એક્ઝામ. અહીંયા પાસ જે છે તે વર્બ તરીકે યુઝ થાય છે. સો બે વર્બ આપી દીધા છે અને મેં તમને કીધું હતું કે ભાઈ જ્યારે પણ બે વર્બ આપે છે, બે અલગ અલગ પ્રિન્સિપલ ક્લોઝ ભેગા થાય છે ત્યારે તે કમ્પાઉન્ડ સેન્ટેન્સ બનતું હોય છે. આ કમ્પાઉન્ડ સેન્ટેન્સ છે, આમાં બે વર્બ આપેલા છે. જ્યારે ઉપરનું વાક્ય જોશો તો એમાં એક જ વર્બ છે. અહીંયા વર્ક જે છે તે એક જ વર્બ છે. આ ટુ પાસ જે છે અહીંયા વર્બનું કામ નથી કરતું, આ હેતુવર્તકૃદંતનું કામ કરે છે. નોન ફાઇનાઇટ વર્બ કહેવાશે. Let's see another one. In spite of hard work, મહેનત કર્યા છતાં પણ he failed. મહેનત કર્યા છતાં પણ તે ફેલ થયો. In spite of hard work, he failed. અહીંયા વર્બ એક જ છે, સબ્જેક્ટ પણ એક જ છે. આને આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીશું, પરંતુ આને આપણે જો કમ્પાઉન્ડ સેન્ટેન્સમાં ફેરવીએ તો તમને બે વર્ક જોવા મળશે. આ રહ્યું failed. He worked hard, એક વાક્ય થયું. Yet he failed, આ બીજું વાક્ય થયું. અહીંયા પણ સબ્જેક્ટ છે, અહીંયા વર્બ છે. આ સબ્જેક્ટ છે, આ પણ વર્બ છે. અહીંયા બે વાક્ય ભેગા થાય છે. જ્યારે બે વાક્ય ભેગા થાય ત્યારે આપણે કમ્પાઉન્ડ સેન્ટેન્સ કહેતા હોઈએ છીએ. આઈ હોપ તમને આટલે સુધી ક્લિયર હશે. લેટ્સ સી હજી એક ઉદાહરણ જોઈએ, તમને થોડુંક વધારે ક્લિયર થાય. ચલો ચોથું ઉદાહરણ જોઈએ છે શાંતિથી. The teacher punished the boy for disobedience. Obedience નો અર્થ થાય છે disobedience નો મતલબ થાય છે માનવું નહીં. ઓબે નામનો શબ્દ આવે છે. ઓબે નામનો ક્રિયાપદ છે, એના પરથી ઉતરીને આવેલો છે. ઓબે એટલે શું? તો કે ઓબે એટલે માનવું થાય છે. ડિસઓબેડિયન્સ એટલે શું? ન માનવું. ધ ટીચર પનિશ્ડ, સબ્જેક્ટ કેટલા છે જોઈએ. સર ધ ટીચર સબ્જેક્ટ છે, આ પનિશ વર્બ છે, ધ બોય ઓબ્જેક્ટ છે. શાના માટે? ફોર ડિસઓબેડિયન્સ. આ તો ફક્ત એક પ્રકારનો ફ્રેઝ કહેવાશે, ફોર ડિસઓબેડિયન્સ. શાના માટે? તો કે આના માટે એને સજા કરવામાં આવી છે. જ્યારે બીજું વાક્ય જોઈશું આપણે તો એમાં કન્જંક્શનનો ઉપયોગ કરેલો છે અને બે સબ્જેક્ટ કરી નાખ્યા છે. ધ બોય વોઝ ડિસઓબેડન્ટ, છોકરો ડિસઓબેડન્ટ હતો એટલે કે માનતો નહોતો, ન માનતો હતો, માનવામાં ન હતો, જેને કહેવાય ને આમ કોઈના માનવામાં ના હોય, કોઈનું માનતો ન હોય તેવા પ્રકારનો. અહીંયા એક આ સબ્જેક્ટ છે, આ વર્બ છે. સો ધ ટીચર બીજો સબ્જેક્ટ અને આ પાછો વર્બ. સર જ્યારે પણ બે વર્બ દેખાય છે એટલે સમજી જવાનું કે આ કમ્પાઉન્ડ સેન્ટેન્સ કહેવાશે. બીજું વાક્ય જે છે તે કમ્પાઉન્ડ સેન્ટેન્સ છે. ચલો સિમ્પલ અને કમ્પાઉન્ડ તો સાહેબ ખબર પડી ગઈ. હવે આપણે જોઈશું ટ્રાન્સલેશન એટલે કે ટ્રાન્સફોર્મેશન્સ. સાના સિમ્પલ ટુ કોમ્પ્લેક્સ સેન્ટેન્સ. ના કોમ્પ્લેક્સ સેન્ટેન્સ શું હોય છે મેં તમને કીધું હતું. કોમ્પ્લેક્સ સેન્ટેન્સની અંદર તમને શું જોવા મળશે? કોમ્પ્લેક્સ સેન્ટેન્સની અંદર એક પ્રિન્સિપલ ક્લોઝ જોવા મળશે અને બાકીનો તમને જે છે તે સબઓર્ડિનેટ ક્લોઝ જે છે તે જોવા મળતો હોય છે. ચલો એ એડજેક્ટિવ ક્લોઝ હોઈ શકે, નાઉન ક્લોઝ હોઈ શકે, વગેરે વગેરે. ફોર એક્ઝામ્પલ પહેલું વાક્ય જુઓ, ટેલ મી હર બર્થ પ્લેસ. આ ઇમ્પરેટિવ વાક્ય છે. ટેલ મી હર બર્થ પ્લેસ. આ ટેલ જે છે તે વર્બ છે. ટેલ મી આ ઓબ્જેક્ટ છે. હર બર્થ પ્લેસ તેનું જન્મસ્થળ મને જણાવો. આ સિમ્પલ વાક્ય કહેવાશે, ઇમ્પરેટિવ વાક્ય છે. આને કોમ્પ્લેક્સ કરવું હોય તો કે સર કોમ્પ્લેક્સ વાક્યમાં એક વાક્ય જે છે તે શું હશે? ટેલ મી. એક તો મુખ્ય વાક્ય હશે પ્રિન્સિપલ ક્લોઝ, પરંતુ પછી એને જોડેલો હશે. આ વેરથી વાક્ય જોડાય છે. વેરથી આપણે વાક્યને નહીં પરંતુ ક્લોઝને જોડીએ છીએ. વેર શી બોર્ન, વેર શી વોઝ બોર્ન. મને કહો કે તે ક્યાં જન્મી છે, તે ક્યાં જન્મી હતી. સોરી. નો વન નોઝ હિઝ નેમ. જો નો વન સબ્જેક્ટ છે, નોઝ જે છે વર્બ છે, હિઝ નેમ જે છે તે ઓબ્જેક્ટ છે. આ સિમ્પલ વાક્ય છે. નો વન નોઝ, કોઈ જાણતું નથી, વોટ હિઝ નેમ. નો વન નોઝ વોટ હિઝ નેમ ઇઝ. કોઈ જાણતું નથી કે તેનું નામ શું છે. આને કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કહેવાશે. અહીંયા તમે શું કર્યું છે તો કે સર વોટ જે છે એક એનાથી આપણે ક્લોઝ જોઈન કરી નાખ્યો છે. ક્લોઝ આપણે જોઈન કર્યો છે અને કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કહેવાશે. ચલો, હી કન્ફેસ હિઝ ક્રાઇમ. સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ. સિમ્પલ સેન્ટેન્સ છે. પરંતુ અહીંયા તમે જોશો ધેટથી આપણે કે જે નથી કહેતા, આપણે કે જે વાળી વાક્ય રચના. કે જે હી કન્ફેસ્ડ કે હી વોઝ અ ક્રિમિનલ. તેણે કન્ફેસ કર્યું કે તેણે કન્ફેસ કર્યું હતું કે સ્વીકાર્યું હતું કે તે ક્રિમિનલ હતો, તે ગુનેગાર હતો. ચલો આગળ વધીશું. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. જો કોમા કરીને આપણે શું કરીએ છીએ તો આપણને ખ્યાલ જ છે. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ કોમા ધ ફર્સ્ટ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા. આ કોમા અહીંયા કે જેનું કામ કરે છે. કે જે કોમા સૌથી સારું કન્જંક્શન ગણાતું હોય છે. મેં તમને કીધું હતું. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ધ ફર્સ્ટ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા વોઝ અ વેરી લર્ન્ડ મેન. એનો મતલબ શું થાય છે તો કે સર એક આખું આ જે છે આખું નામ છે. આ ડિગ્રી જે છે કોના માટે યુઝ થઈ છે તો કે આના માટે યુઝ થઈ છે. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ કે જે ધ ફર્સ્ટ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા હતા. વોઝ આ વર્બ છે, અ વેરી લર્ન્ડ મેન. આ સિમ્પલ સેન્ટેન્સ કહેવાશે. હવે આમાં આપણે શું કરીએ છીએ તો કે ક્લોઝ એડ કરીએ છીએ. આના માટે આપણે શાનો ઉપયોગ કરી દેતા હોઈએ છીએ તો કે સર આપણે એડજેક્ટિવ ક્લોઝનો ઉપયોગ કરી નાખીએ છીએ. ઘણી વખત નાઉન ક્લોઝનો યુઝ કરી નાખીએ છીએ. એટલે અહીંયા તમે શું વાપર્યું છે તો કે તમે હુ વાપર્યું છે. જુઓ, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ કે જે હુ વોઝ ધ ફર્સ્ટ પ્રેસિડેન્ટ ઓફ
ઇન્ડિયા વોઝ અ વેરી લોન મેન. સેમ ટુ સેમ, ખાલી તમે હુ એડ કરીને ક્લોઝ એડ કરી નાખ્યો છે. એટલે આને આપણે કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કહીશું. આ આપણું જે છે તે સિમ્પલ સેન્ટેન્સ છે. વધુ બેટર અન્ડરસ્ટેન્ડિંગ માટે આને આ રીતે જોતા રહેજો. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વધારે ક્લેરિટીથી આને ભણવાની કોશિશ કરીશું. સિમ્પલ સેન્ટેન્સ, કમ્પાઉન્ડ સેન્ટેન્સ, કોમ્પ્લેક્સ સેન્ટેન્સ જે છે તે થોડોક કહી શકાય કે થોડોક આમ ગોખવાનો નથી વિષય, અને તમારે સમજવો પડશે. તમને ક્લોઝ, સબઓર્ડિનેટ ક્લોઝ, મેં તમને જે બધા ક્લોઝ, ફ્રેઝ, બધા શબ્દ જે વાપરી રહ્યો છું એ થોડા તમારી માટે કદાચ જાગન હશે. જાગન એટલે કે જો તમે પહેલી વખત જોઈ રહ્યા છો તો તમારી માટે થોડું નવું હશે આ બધા શબ્દ, પરંતુ તમારે આખી ગુજલી સિરીઝ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે હું ક્લોઝ એટલે શું, ક્લોઝનો અર્થ શું થાય છે, વગેરે વગેરે. ચલો, સો આ સાથે મને એટલે કે સંદીપને રજા આપશો. આ સાથે આપણે આ સેશન અહીંયા સુધી રાખીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનની અંદર, જાણીશું કંઈક નવું. આ રીતે જ આપણે 10 વાગે મળતા હોઈએ છીએ ગુલ્લીસની આ સિરીઝ અંતર્ગત. તમે આ વિડીયોને જોયો, માણ્યો, લાઈક કર્યો તે બદલ ખૂબ ધન્યવાદ. યસ, તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો, પોતાનું ધ્યાન રાખજો, પોતપોતાના માતા પિતાનું ધ્યાન રાખજો, સ્વાસ્થ્ય સાચવજો, અને આ રીતે જ. અને હા, બીજી એક વાત, આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોને લાઈક નથી કર્યો તો કરી દેજો. યસ, ગુજલી સિરીઝને આ રીતે સરસ મજાનો પ્રેમ પ્રતિસાદ વગેરે આપવા બદલ આપનો ખૂબ ધન્યવાદ. જોતા રહો વેબસંકુલ ઓફિશિયલ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.